છો બધા મજામાં? અને આજે હું તમારી સાથે શેર કરવાની છું આ ઉષાનું ડ્રીમ સ્ટિચ સિલાઈ મશીન, અને કરશું આપણે આનું અનબોક્સિંગ. અને આ મશીન અમે એમેઝોનથી પરચેસ કરેલું છે, અને તેમાં આટલા ટાંકા આવેલા છે, અને બાકીના જે ટાંકા આપણે કરવા હોય તો તે સિલેક્ટ કરીને કરી શકીએ છીએ. અને બાકીને અહીંયા પણ ટાંકા આપેલા છે, એટલે એમ્બ્રોઇડરી છે ફૂલ. અને આ વજનમાં છે લગભગ 3.5 કિલો જેટલું આનો વેઇટ છે. અને આ અત્યારે મેં તમને બતાવવા માટે અનબોક્સિંગ કરું છું. બાકી મેં પહેલાં ઓલરેડી ખોલીને રાખેલું છે. અને આ બોક્સમાં થર્મોકોલ સાથે આવેલું હોય છે. અત્યારે ખાલી છે બોક્સ આવી રીતે, પણ આની અંદર થર્મોકોલ સાથે પેકિંગ હોય છે, અને પેકિંગ હું તમને બતાવું છું કે કેવી રીતે છે. અને એની સાથે એક મેન્યુઅલ આવેલું છે. કંઈ પણ માહિતી છે આ બુકમાં આપેલી છે, અને સાથે આપણે 2 વર્ષની વોરંટી પણ છે. અને એની સાથે કવર પણ આવેલું છે, ને આ કવર પ્લાસ્ટિકમાં છે. જો આવી રીતે ઉપરથી હેન્ડલ પકડવા માટે હોલ આપેલો છે આવી રીતે. અને પછી આ ફૂટ પેટર્ન છે, એટલે આને દબાવી અને પછી આપણે સિલાઈ કરી શકીએ છીએ. આ એક પિન આપણે પ્લગમાં નાખવાની હોય છે, અને બીજી પિન આપણે આ મશીનના સાઈડના ભાગમાં નાખવાની હોય છે. તો આ સાથે આવેલું છે, અને આમાં એના બિલ છે અને વોરંટી કાર્ડ છે. અને આ છે આપણું ઉષાનું સિલાઈ મશીન. વજનમાં છે એવું નથી કે હલકું છે. અને આ છે ઉષાનું આપણું ડ્રીમ સ્ટિચ સિલાઈ મશીન. અને તેમાં આપણે એમ્બ્રોઇડરી પણ કરી શકીએ છીએ, અને ઘણા બધા આ સ્ટીચીસ છે જે ઝિગઝેગ આપેલા છે. એમ્બ્રોઇડરી છે, ગાજ કરી શકીએ છીએ, બટન કરી શકીએ છીએ, એટલે બટનને ટાંકી શકીએ છીએ, ઓરલોક કરી શકીએ છીએ, ફર્સ્ટ સ્ટીચ કરી શકીએ છીએ, એટલે પીકો પણ કરી શકીએ છીએ. ઘણી બધી સિલાઈના ઓપ્શન આપેલા છે. અને બાકીના જે સિલાઈ છે આપણે થોડાક સેટિંગમાં કરવું પડે છે. બાકી આપણે સિલાઈ માટે સેટિંગ કરવું પડે છે. અને અહીંયા એની સાથે આપેલું છે આ બોક્સની અંદર આ દોરો કાપવા માટે છે. 2 દોરાની રીલ આપેલી છે અહીંયા, આ 2, અને આ દોરો કાપવા માટે છે. આ ગાજ કરવા માટે છે. હા, ગાજ હોલ બનાવીને એના માટે છે. આ બટન ટાંકવા માટે છે. આ બંનેનો ઉપયોગ બટન ટાંકવા માટે થાય છે. આની અંદર આ 3 બોબિન કેસ આવેલા છે. અને આ જે ફૂટ પ્રેશર આપણે એક જોઈન્ટ છે, એટલે આની અંદર એક લાગેલું છે, એક આ સ્ટીચ સાથે આવેલું છે. અને આ 2 ગાજ અને બટન ટાંકવા માટે આપેલા છે, એટલે 4 આપણે આવેલા છે. અને 300 આની અંદર છે, એક લાગેલી છે. તો આ રીતે એની સાથે એસેસરીઝ આવેલી છે. અને આ ગાજ કરવા માટે અંદરથી કટ લગાવવા માટે, અને દોરા પણ કાપી શકીએ છીએ આનાથી, અને દોરાને ઉકેલી પણ શકીએ છીએ. તો આ રહી એની એસેસરીઝ. અને આને ખોલવા માટે અને આની અંદર બોબિન કેસ નાખવા માટે આ રીતે ડબ્બી ઓપન કરવાની છે. અને પછી એની અંદર આ રીલનું ડબ્બી ફિલ કરવાની છે. અને પછી આની અંદર સેટ કરી, પછી આની અંદર સેટ કરીને એને બંધ કરી દેવાનું છે આવી રીતે. અને આને આપણે ફરીથી લગાવી લેવાનું આવી રીતે. તો આ એની એસેસરીઝ છે. અને બાકીનો ફૂલ ટ્યુટોરિયલ વિડીયો આવશે, પણ થોડીક વાર લાગશે. આનું બધા ફંક્શન સમજી લઉં અને જાણી લઉં, પછી આની નવી ક્રિએટિવિટી આપણે કરશું. અને હું બતાવીશ પણ કે આમાં કેવી રીતે ગાજ કરવું, કેવી રીતે બટન લગાવવા. જો આવડતું હોય તો આમાં વાંધો નથી આવતો, આપણે ફટાફટ કરી શકીએ છીએ. તો આપણે ફટાફટ શીખી પણ શકીએ છીએ. એટલે આ છે મારું ઉષાનું ડ્રીમ સ્ટિચ સિલાઈ મશીન, એટલે એમ્બ્રોઇડરી મશીન પણ છે આ સાથે.
અને આ બધી એની એસેસરીઝ છે. આમાં એનું મેન્યુઅલ કાર્ડ છે, વોરંટી કાર્ડ છે અને બિલ છે. આ એનું પ્લાસ્ટિકનું કવર આવેલું છે ઉપર. અને આ છે ફૂડ પ્રેશર. આનાથી ઇલેક્ટ્રિક મશીન ચાલે છે. આ તો હતો એનો અનબોક્સિંગ વિડીયો, પણ હું ફૂલ ટ્યુટોરિયલ વિડીયો લઈને આવીશ, પણ થોડોક સમય લાગશે કારણ કે આ બધા ફંક્શન મને સમજતા પણ થોડીક વાર લાગશે, અથવા તો જે ફિનિશિંગ હોય ને એ કરતાં વાર લાગશે. એટલે હું પછી તમારી સાથે આ વિડીયો ફૂલ ટ્યુટોરિયલ વિડીયો લઈને આવીશ સિલાઈ મશીનનો. તો આ વિડીયો મારો કેવો લાગ્યો, જો જરા પણ પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો, અને ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ચલો, હું મળું છું મારા નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય. Find the real me.